माँ आद्यशक्तिनी आराधनानुं पर्व नवरात्रि चाली रही छे अने आसुरी शक्ति पर देवी शक्तिना विजय समो विजयादशमी पर्वने हवे गणतरीना दिवसो ज बाकी रह्या छे। त्यारे अमदावादना रामोल विस्तारमां रावण तैयार करवानी कामगीरी जे छे ते चाली रही छे। पूरजोशमां आ रावण बनाववामां आवी रह्या छे। अमदावादमां ज नहीं, अमदावाद उपरांत गुजरातना अलग अलग जिल्लाओमां अने अलग अलग राज्योमां पण अहींथी ज रावण तैयार थईने जता होय छे। 30 फूटथी लई अने 60 फूट ऊंचा जे छे रावण उपरांत मेघनाथ अने કુંભકર્ણના પણ પૂતળા જે છે અહીંયા તૈયાર કરવામાં આવે છે। મોહસિનભાઈ આપણી સાથે છે, કેવી રીતે આખું આ જે રાવણ બનાવવાની જે કામગીરી થાય છે મોહસિનભાઈ પાસેથી આપણે જાણીશું। વર્ષોથી તેઓ આ રાવણ બનાવવાના જે બિઝનેસ સાથે સંકળાયેલા છે। મોહસિનભાઈ ક્યાં કહેંગે અમદાવાદ મેં અભી રાવણ બનાને કી ક્યા તૈયારીયાં ચલ રહી હૈ? देखिए अहमदाबाद में लगभग 45 दिन से तैयारी चालू हो गई है रावण दहन के लिए। और अहमदाबाद में साबरमती, नागरवेल, मणिनगर, कर्णावती क्लब, ओड़ाव, हरे कृष्णा मंदिर, इस्कॉन मंदिर, यहाँ पर 8 से 10 जगह प्रोग्राम कर रहे हैं। ओके, कितने फुट से कितने फुट तक ये रावण अपने बनाते हैं, क्या है? देखिए मिनिमम हम लोग 10 फीट से लेके और मैक्सिमम 100 फीट तक रावण बनाते हैं यहाँ पर गुजरात के अंदर। और गुजरात स्टेट से बाहर भी हमने महाराष्ट्र, उड़ीसा, कर्नाटक यानी 3 से 4 राज्यों में ना काम किया है। मोहसिन भाई अपने ये दिखाएंगे कि ये जो आपने ये पुतला तैयार किया है रावण का, तो ये बनाने में कितना टाइम लगता है, कितने कारीगर और कहाँ कहाँ से कारीगर यहाँ पे आते हैं और ये काम में जुड़ते हैं? जी लगभग आप समझिए मतलब वृंदावन, मथुरा और अपने आगरा से हम लोग कारीगरों को लेके आते हैं। और एक रावण बनाने के लिए हमको 1 से 2 दिन का टाइम लगता है। और जिससे हम जो यूज़ करते हैं कपड़ा, काथी, कागज, कलर पेपर, बम्बू से लेके सुतली, लेही, इन चीज़ों को मिश्रण बना के हम लोग है ना ये रावण का पुतला तैयार करते हैं। अच्छा, अहमदाबाद में इस साल कितनी जगह पे अपने ये जो पुतला दहन किया जाएगा और कहाँ कहाँ पे किया जाएगा, कितने फीट के सबसे बड़ा पुतला कहाँ पे लगेगा, क्या? देखिए फीट के हिसाब से अगर आप बात कर रहे हैं तो साबरमती में 60 फीट से ऊपर ही यानी 65 फीट तक है ना साबरमती में है ना पुतले का रावण दहन किया जाएगा। और मणिनगर 45 फीट, नागरबेल 50 फीट, कर्णावती क्लब 40 फीट और हरे कृष्णा मंदिर में कुंभकर्ण, मेघनाथ और रावण का और इस्कॉन मंदिर में रावण और ओड़ाऊ में रावण, बुआल्डी जैसे जो गांव हैं वहां पर भी 35 से 40 फीट का रावण का रावण दहन किया जाएगा। अच्छा, जैसे 10 फुट से आपने बताया कि 10 फुट से 100 फीट तक के आप रावण आपके यहाँ पे बनते हैं, किस प्रकार से जो ये पुतला तैयार होता है इसमें किस प्रकार से कितने प्रकार के पटाखे हैं वो इसमें लगते हैं, कहाँ कहाँ पे लगाए जाते हैं? जी पटाखे की बात करें तो आप पटाखे इसके सर में भी लगाया जाता है, पूरी बॉडी में लगाया जाता है, पैर में लगाया जाता है, उसके अंदर घास के पुड़े जो सूखी घास आती है वो भी लगाई जाती है जिससे कि आग वगैरह अच्छे से लग जाए और पुतला अच्छे से जल जाए। अच्छा, अब कीमत की बात की जाए तो हर साल कहीं ना कहीं कीमत ज़्यादा ही रहती है क्योंकि जिस प्रकार के कागज़ के दाम बढ़ते हैं और सारी चीज़ें के दाम बढ़ते हैं, इस साल कितने से कितने तक ये रावण का पुतले का ऑर्डर मिला है और कितना परसेंट आप देख सकते हैं कि महंगाई के हिसाब से बढ़ा है दाम? देखिए महंगाई तो दरअसल बढ़ी रही है और मुझे लगता है कि रावण का जैसे कि 10 फीट का रावण हम लोग लेते हैं और उस हिसाब से 5% है ना बढ़ा के हमने है ना इस बार महंगाई के हिसाब से 5% बढ़ाया है। ओके, कितने से कितने तक का रावण बिकता है, जैसे 10 फीट का, 30 फीट का कितने का बिकता है, 60 फीट का कितने का बिकता है? देखिए रेट के हिसाब से अगर बात करी जाए तो 10 फीट का हम लोग है ना 6,000 रुपये में बनाते हैं और 60 फीट का उसी हिसाब से है ना रेट का कैलकुलेशन करके उसी हिसाब से हम 60 फीट का भी रावण बनाते हैं। तो आता मोहसिन भाई अने हूँ ये दृश्य पर आपने फरी एक बार आप बतावानो प्रयास करीश कि आ जे दशानंद के जे 10 माथा नो जे रावण जे छे ते रावण नो पुतळो अहीं तैयार करवामां आव्यो छे, आ एनु माथुं छे। એવી જ રીતે હું એના જે પગ જે છે એ પગ પણ અહીંયા જે આ રીતે બનાવવામાં આવ્યા છે, આ જે એના જૂતા જે છે એ છે, એનું ધડ, અલગ અલગ વસ્તુઓ તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ તેમાં જે છે ફટાકડા નાખવામાં આવે છે
આ ઉપરાંત કાગળ નાખવામાં આવે છે અને એ કાગળ પછી એના જે હથિયાર જે છે એ હથિયાર પણ એ રીતે તૈયાર કરવામાં આવે છે અને આપ જોઈ શકો છો કે આ અલગ અલગ જે હથિયાર જે છે તે પણ અહીંયા બનાવવામાં આવ્યા છે. આવી જ રીતે મેઘનાથનું પણ આ રીતના પુતળું તૈયાર કરવામાં આવે છે, કુંભકરણનું પણ પુતળું તૈયાર કરવામાં આવે છે. એટલે કે જે કારીગરો જે છે આગ્રા મથુરા વૃંદાવનથી આવતા જે કારીગરો છે અમદાવાદમાં બે મહિના પહેલાં આવી જાય છે અને આ તૈયારીમાં લાગી જાય છે અને જે જોરશોરથી જે રાવણ દહનની જે ઉજવણી જે અમદાવાદ ઉપરાંત રાજ્યભરમાં થાય છે ત્યારે આ વખતે પણ ધામધૂમપૂર્વક ઉજવણી થાય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. કેમેરામેન હરીશ શર્મા સાથે સંજય ટાંક, ન્યૂઝ 18 ગુજરાતી. ગામના વાડી વિસ્તારમાં ઘૂસી આવેલા વાઘને પકડવા માટે વન વિભાગની ટીમ પહોંચશે. વાઘને બેભાન કરીને પકડવા માટે ઓપરેશન હાથ ધર્યું હતું. વાઘને બેભાન કરવા માટે જાળ બિછાવાઈ, આગ પર કપડું નાખવા માટે વનકર્મીઓએ જહેમત ઉઠાવી, પરંતુ અચાનક જ વાઘ ચુંગાલમાંથી છટકી ગયો અને વનકર્મીઓ પર જોરદાર તરાપ મારી. વાઘના પંજાથી બચવા માટે જોરદાર ભાગાભાગી પણ થઈ ગઈ. એક વનકર્મીને તો પંજો પણ લાગ્યો અને સામાન્ય ઈજા પહોંચી. જો કે આખરે વન વિભાગને સફળતા મળી અને વાઘ પાંજરે પુરાતા સૌએ રાહતનો શ્વાસ લીધો. ઘટના ઉત્તરપ્રદેશના પીલીભીતની છે. ગુજરાતમાં અનેક સ્થળો પર સ્પાની આડમાં ચાલતા ગોરખધંધા પર પોલીસે તવાઈ બોલાવી છે. ગુજરાત પોલીસની અલગ અલગ ટીમોએ અમદાવાદ સહિત રાજ્યભરના સ્પા સેન્ટરોમાં દરોડા પાડ્યા હતા. મહત્વનું છે કે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીના આદેશ બાદ પોલીસ અને એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા ગુજરાતના શહેરોમાં અનૈતિકતા અને ઠેકાણાઓ પર કાર્યવાહી કરવામાં આવે છે. ગાંધીનગરના ક્લોકમાં સ્પા સેન્ટરની આડમાં ચાલતા કુટળખાના પર પોલીસ ત્રાટકી હતી. પોલીસે ત્રણ સ્પા સેન્ટર પર રેડ કરીને ત્રણેયના સ્પા સંચાલકોની ધરપકડ કરી હતી. આ તરફ રાજકોટમાં પણ 50થી વધુ સ્પા સેન્ટરો પર પોલીસ વિભાગે સપાટો બોલાવ્યો. આજે બપોર સુધી ચાલેલી આ કાર્યવાહી દરમિયાન 50થી વધુ સ્પામાં યુદ્ધના ધોરણે ચેકિંગ કરવામાં આવ્યું. તે દરમિયાન કોઈ સ્પાની યાર્ડમાં સંચાલકો દ્વારા કુટરખાનું ચાલે છે કે નહીં તેની પણ ખરાઈ કરવામાં આવ્યો હોવાનો SOGએ દાવો કર્યો છે. દરોડા દરમિયાન 4 જેટલા સ્પામાં કામ કરતી યુવતીઓ અંગે નિયમ મુજબ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટ્રેશન નહીં કરાવ્યાનું ખુલતા કાર્યવાહી કરવામાં આવી. આ સ્પામાં નાગાલેન્ડ, અમદાવાદ, દિલ્હી, મુંબઈ અને પશ્ચિમ બંગાળની થેરાપિસ્ટ કામ કરે છે. સ્પા સેન્ટરની આડમાં ચાલતી અનૈતિક પ્રવૃત્તિઓને રોકવા રાજ્યભરમાં વિવિધ સેન્ટર પર પોલીસ દરોડા પાડી રહી છે. ત્યારે ભાવનગરમાં પણ પોલીસે સ્પા સેન્ટર પર મોટી કાર્યવાહી હાથ ધરી. શહેરમાં 20થી વધુ સ્પા સેન્ટર ચાલી રહ્યા છે ત્યારે પોલીસે વાઘાવાડી રોડ પર ઇવા સુરભી કોમ્પ્લેક્સ, શિવા બ્લેસિંગ સહિતના સેન્ટર ઉપર તપાસ હાથ ધરી હતી. દરોડાની આ કામગીરીમાં ભાવનગર DYSP, SOG, પોલીસ, એ ડિવિઝન, PI ટીમે સ્પા સેન્ટર પર કડક તપાસ હાથ ધરી. તો બીજી તરફ ભાવનગર SOG પોલીસે ભરતનગર સોસાયટીમાં ચાલતું કુટણખાનું ઝડપી પાડ્યું. પોલીસે રેડ પાડી 4 મહિલાઓને દેહવ્યાપારમાંથી મુક્ત કરાવી, જ્યારે અનૈતિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી મહિલા સહિત 3 આરોપીઓની ધરપકડ કરી હતી. નોંધનીય છે કે રાજ્યના અનેક શહેરોમાં બિલાડીની ટોપની જેમ સ્પા સેન્ટરોનું રાફડું એટલી હદે ફાટી નીકળ્યું છે કે દર એકાદ બે બિલ્ડિંગ છોડીને સ્પા સેન્ટર આસાનીથી મળી જાય છે. મસાજ અને રિલેક્સ કરી આપવાના નામ પર સ્પા સેન્ટરમાં દેહવ્યાપારના ગોરખધંધા ચાલી રહ્યા છે. દેહવ્યાપારના ગોરખધંધા સાથે સ્પા સેન્ટરમાં દારૂ પાર્ટી તેમજ ડ્રગ્સ પાર્ટી પણ યોજાય છે, જેનો પર્દાફાશ અનેક વખત થયો છે. ત્યારે રાજ્યમાં ચાલતા સ્પા મામલે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કડક સૂચનાઓ આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે ભૂતકાળમાં પણ અને હાલમાં પણ જ્યાં સામાજિક કામ થતા હશે ત્યાં પગલાં ભરાશે. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આ મામલે રાજ્યનું પોલીસ વિભાગ ખૂબ ગંભીરતાથી કામગીરી કરી રહ્યું છે. આપને જણાવી દઈએ કે સિંધુભવન રોડ પર સ્પાના માલિકે યુવતીને માર મારવાનો વિડીયો વાયરલ થયા બાદ આ ઘટના હાલ ટોક ઓફ ધી ટાઉન બની હતી. ત્યારે પોલીસ પણ એકાએક એક્શન મોડ પર આવી ગઈ છે અને દેહ વેપાર ચલાવતા દલાલો વિરુદ્ધ કાયદાકીય સકંજો કસવાનું શરૂ કરી દીધું છે. રાજ્યભરમાં ગૃહમંત્રીના આદેશ બાદ 18 થી 24 ઓક્ટોબર સુધી તમામ સ્પા સેન્ટરોમાં ચકાસણીની આ કાર્યવાહી કરાશે.